सूरत जिल्लाना बारडोली तालुकाना नानी भटेलाव गामना खेतरोमांथी हाईटेन्शन लाइनना 2 किलोमीटर सुधीनो वीज तार तस्करो चोरी जता वीज पुरवठो ठप थई जता खेडूतोने भारे हालाकीनो सामनो करवो पड़ी रह्यो छे। सूरत जिल्लाना बारडोली सहितना तालुकामां रात्रि दरमियान तस्करो खेतरोमां रहेल वीज वायरो चोरी करी लई જવાની ફરિયાદ ઉઠવા પામી છે। જે અંતર્ગત ભટલાવ ગામના ખેતરોમાંથી તસ્કરો 2 કિલોમીટર જેટલો વીજવાયર ચોરી કરી જતા વીજ પુરવઠો ઠપ થઈ જતા ખેતરોમાં સિંચાઈના પાણી પૂરા પાડવાની કામગીરી ઠપ થઈ બંધ થઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા। કમલેશભાઈ ગણપતભાઈ પટેલ, મોટી ભટલાવ રહેવાસી। મારે આ ખેતરમાં શેરડી રોપવાની તૈયારી હતી ને જીબીના કનેક્શનના વાયર બધા કાપી ગયા છે, ચોર લોકો 1.5-2 કિલોમીટર કપાઈ ગયા છે, બધા કનેક્શન બંધ થઈ ગયા છે। ક્યાં રજૂઆત કરી તમે? બારડોલી પોલીસ સ્ટેશનમાં ને જીબીમાં બી રજૂઆત કરી છે। જીબીના કોઈ અધિકારી તો વિઝિટ તો નથી આવ્યા, પણ હેલ્પર લોકો આવી ગયા છે ને બધું સર્વે કરી ગયા। આજે કપાયનાથી તમને કેટલું પ્રકારનું નુકસાન થયું છે? અમારે હવે પાક રોપવાની તૈયારી ને આ બધું હવે અમારે અટકી ગયું છે। હું નાથુભાઈ દેવાભાઈ પટેલ, મોટી ભટલાવ ખેડૂત છું। મારો બ્લોકર નંબર અહીંયા આવેલો છે 133 રોડ ટચ। અમારે કાલે શેરડી રોપેલી હતી, આજે પાણી પાવાનું હતું અને અમે ખેતર આવ્યા તો જોયું તો બધી કોઈ વાયર મળે નહીં, જીબીના તાર ચોરી થયેલી છે એવી અમને ખબર પડી, એટલે અમે તરત જ પોલીસ ખાતાને જાણ કરી છે, અમારા બીટના જમાદારને ગઢવી સાહેબને, તેમજ જીબીને જાણ કરી છે પટેલ સાહેબને। અંદાજિત કેટલા કિલોમીટર ચોરાયા? અંદાજિત લગભગ લાગે છે અમને 2 કિલોમીટર ઉપર હશે। અગાઉ પણ ચોરી થયેલી, ત્યારે ખેડૂતોને લગભગ આજે આશરે 1 વીક સુધી બેહી રહેવું પડલું, અને પાણીની ખાસ જરૂરિયાત અત્યારે સિઝન ચાલુ થઈ છે તો તાત્કાલિક જીબીવાળા અમારું આ સાંભળે અને અમને કનેક્શન પાછા જોઈન્ટ મારી આપે એવી અમારી રજૂઆત ને માંગણી છે। હું આશીરામ યુનિયન લીડર બારડોલી રૂરલમાં નોકરી કરું છું, અને ગઈકાલે બપોરે મારા પર ગામજનોને મોટી બટલામાંથી ફોન આવ્યો વાયર ચોરી બાબતે, તો હું પછી મારા સ્ટાફ જોડે ત્યાં સર્વે કરવા ગયો તો 48 કેબલ જેવા ત્યાં ચોરી દેખાય મને, અને અમુક કેબલો ત્યાં પડેલો છે, કેબલ એટલે કંડક્ટર, અને અમુક જે ચોરી ગયા છે એ બાબતમાં આજે તારીખમાં આપણે પોલીસ સ્ટેશન બારડોલી રૂરલમાં આ તપાસ માટે અરજી આપેલી છે રોજ કામ કરીને, અને એની આશરે કિંમત 3 લાખ જેવા છે। જી સાહેબ, આજે કેબલ કપાયા છે જેના કારણે ખેડૂતોને કેટલા દિવસની હાલાકીનો સામનો કરવો? હવે આમાં કેવું છે કે આપણે પ્રાયોરિટી મેન્ટેન કરીએ છીએ કે આ છેલ્લા 10 દિવસમાં કરીબ 10 જગ્યાએ ચોરી થઈ છે આશરે, તો હવે પહેલા જેને ચોરી થઈ એને પહેલાં આપણે કરીએ છીએ, તો અમુક મોટા ગામ છે, ખરવાસા ગામ છે, પછી વલસાડ તાલુકાના જે ગામો છે એનું આપણે કામ ચાલુ છે, અને એ ટૂંક ટાઈમ પતી જાય પછી આ મોટી બતાવવાના કામ લેવામાં આવશે।